जय श्री कृष्ण। चैप्टर 5 समांतर श्रेणी में આપણે 5.1 પૂરું કર્યું। 5.2 માટે માત્ર એક જ સૂત્ર જોવાનું છે અને આ સૂત્રનો ઉપયોગ આખા સ્વાધ્યાય 5.2 માં ઉપયોગ કરવાનો છે। તો સમાંતર શ્રેણીનું nમું પદ, એ nમું પદ એટલે દાખલા તરીકે કોઈ શ્રેણી આપેલી છે 5, 10, 15, 20 અનંત સુધી, એનું મારે 50મું પદ શોધવું છે। તો nની જગ્યાએ 50મું પદ શોધવું છે, તેના માટે સૂત્ર કયું તેમાં લખવાનું કે જે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ, આ પ્રથમ પદ એ આપણે આગળ સમજાવ્યું હતું કે કોઈ પણ શ્રેણી સમાંતર શ્રેણી હોય એમાં પહેલા પદને આપણે એ તરીકે લખીએ છીએ। સામાન્ય તફાવત ડી, બાદબાકી કરતાં જે કિંમત મળે સામાન્ય તફાવત ડી, તેવી શ્રેણીનું nમું પદ એટલે આ સૂત્ર લખવાનું થાય એ n બરાબર a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી। ધારો કે મેં હમણાં કીધું કે 50મું પદ શોધવું છે તો nની જગ્યાએ 50 મૂકવાના, એ અને ડી તમને જે મળે તે સાદુરૂપ આપો એટલે 50મું પદ ડાયરેક્ટ આપણને મળી જાય। બીજું an ને l વડે પણ દર્શાવાય છે। l એટલે anનું બીજું નામ છે। આનો ઉપયોગ આપણે સ્વાધ્યાય 5.3 માં થશે। આગળ આ સૂત્રના આધારે સ્વાધ્યાય 5.2 આપણે જોઈએ। દાખલા નંબર 1 એમાં તમને ચોપડીમાં જોડે રાખજો। ચોપડીમાં દાખલા નંબર 1 માં કોષ્ટક આપેલું છે। કોષ્ટકમાં દરેકની કિંમત આપી છે અને જેની કિંમત શોધવાની છે એમાં ખાલી જગ્યા આપેલી છે। તો જો અહીંયા a બરાબર 7, d બરાબર 3, ડાયરેક્ટ તમને a અને d શોધીને જ આપેલા છે અને n બરાબર 8 લખીને આપ્યા છે। એનો મતલબ કે આપણે 8મું પદ શોધવાનું થશે। તો એના માટે સૂત્ર કરવાનું anનું, એ n બરાબર a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી, એની જગ્યાએ કેટલા 7, n બરાબર કેટલા 8 માઇનસ 1 અને ડી બરાબર 3, માત્ર કિંમત જ મૂકી છે ને હવે સાદુરૂપ આપણે જોઈએ તો પેલા 7ના 7 જ રહેશે, પ્લસ 8માંથી 1 માઇનસ કરો તો 7, 7 તરી 21, તો અહીંયા લખવાનું 21 અને 7 બંનેનો સરવાળો 28। આ પ્રકારનું સિમ્પલ સાદુરૂપ જ આપવાનું છે। આગળ દાખલા નંબર 2 માં જુઓ તો દાખલા નંબર 2 જે આપણને આપ્યો છે એમાં જો a બરાબર -18, આ વખતે તમારે ડી શોધવાનો છે। n બરાબર 10 અને an બરાબર 0, આમાં an આપણને આપેલા છે। તો હવે શું કરવાનું, an બરાબર a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી, સૂત્રમાં કોઈ ફેરફાર નથી પણ જેની જે કિંમત આપી હોય એ ગોઠવી દેવાની। તો anની જગ્યાએ 0, એની જગ્યાએ -18, n બરાબર 10 અને આ વખતે ડી આપણે શોધવાના છે। કિંમત મુકાઈ ગઈ સાદુરૂપમાં। હવે શું કરવાનું, તો સાદુરૂપમાં -18 બરાબરની આ બાજુ આવે તો +18, બરોબર। અહીંયા 10માંથી 1 એટલે 9d, 10માંથી 1 બાદ કરો એટલે 9d અને હવે ડી જોડે 9 ગુણાકારનું સામે જાય તો ભાગાકારમાં, તો 18 ને 9 વડે ભાગો તો ડી બરાબર કેટલા આવશે 2। આગળ આ પ્રકારનું જોઈ ગયા છીએ। નંબર 3, આ વખતે a બરાબર ખાલી જગ્યા d બરાબર -3, n બરાબર 18 અને an બરાબર -5, એટલે આ વખતે આપણે એ શોધવું છે પણ એ શોધવા માટે પણ સૂત્ર એનું એ જ, an બરાબર a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી, જ્યાં an બરાબર કેટલા મૂકીશું -5, એ શોધવાના, n બરાબર કેટલા 18 -1 અને ડીની કિંમત -3। હવે આના સાદુરૂપમાં જુઓ, પહેલા -5 તેમના તેમજ, એ પણ તેમના તેમજ, પણ અહીંયા જુઓ 18માંથી 1 17, 17 ગુણ્યા -3 તો પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, બરાબર। આ પ્લસ છે અને આ માઇનસ છે તો પ્લસ માઇનસ માઇનસ અને 17 તરી 51, કેટલા આવશે 17 તરી 51। હવે એ શોધવાનો છે તો એની જોડે 51 માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ થઈ જાય એટલે -5 પ્લસ 51 ઇઝ ઇક્વલ ટુ a। ખ્યાલ આવ્યો? -51 આ બાજુ આવે તો +51, તો -5 પ્લસ 51 બરાબર a। 51માંથી 5 માઇનસ કરો, ચિહ્ન અલગ અલગ છે એટલે બાદબાકી થાય, 51માંથી 5 માઇનસ કરો તો કેટલા થશે 46, તો a બરાબર 46, ચિહ્ન મોટી સંખ્યાનું પ્લસ। એ જ પ્રમાણે નંબર 5 ચોથો બાકી છે પછી કરાવ। નંબર 5 જોઈ લો, a બરાબર 1.5, d બરાબર 0, n બરાબર 105 અને આમાં an શોધવાનો છે, પહેલો ગણાયો એના જેવો જ છે। an શોધવા માટે સૂત્ર a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી, જ્યાં એની જગ્યાએ 1.5, એનની જગ્યાએ 105 -1, ડીની જગ્યાએ 0।
હવે સાદુરૂપમાં 1.5 તેમના તેમજ અહીંયા ધ્યાન રાખજો 105 માંથી 1 માઇનસ કરતા 104 પણ 0 જોડે ગુણતા 0 અને 105 વત્તા 0 બરાબર જવાબ આવશે 105 સોરી જવાબ આવશે 1.5